सूरत पालिकाना स्ट्रीट लाइट विभागे शहरना तमाम लाइट पोलनू एलआरडीकरण करवानी कवायद शुरू करी छे, जो कि नवा फिटिंग्स नहीं मळता काम खोरंभे चढ्युं छे। सोमवारे सप्लायर साथे बैठक थई हती, जेमां एजन्सीए बाकी 12,000 फिटिंग्स महिनाना अंत सुधीमां मोकली देवा हयात परत करी हती। साथे ज डिसेम्बर अंत सुधीमां फेज 2 कामगीरी पूर्ण करी लेवाशे, जो कि आ दावा वच्चे अडाजन चौकसी वाली विस्तारमां आश्रे 6-8 महिनाथी नवा पोल उभा कराया छता कामगीरी अधूरी छे। ओछा प्रकाशना लीधे लोकोनी हालाकी पड़ी रही छे। શિયાળામાં સૂર્યોદય મોડો થયો તો હોવાથી મોર્નિંગ વોક પર નીકળતા લોકોની સુરક્ષા સલામતી જોખમમાં છે। અહીં 30 જેટલા નવા પુલ ઊભા તો કરાયા, જો કે ફિટિંગ્સ ન મળતા 8 મહિનાથી કામગીરી પૂર્ણ થઈ શકી નહોતી। છૂટી પહેલાથી સ્થાનિક આ મામલે ફરિયાદ કરી રહ્યા હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા કોઈ દરકાર લેવામાં આવી રહી નથી। બેઠકમાં કંપનીએ 12,000 ફિટિંગ્સ મંગાવી લીધા હોવાનું કહી, બાકી પોલ ડિસેમ્બર અંત સુધીમાં જળહળતા કરી દેતા દાવો કર્યો હતો, જ્યારે 4,000 ફિટિંગ્સ માટે કામગીરી ચાલી રહી છે। બીઆરટીએસ રૂટ પર 140 વોટના ફિટિંગ્સ લગાવવાનું નક્કી હોવા છતાં સ્ટોકમાં 110 વોટના ફિટિંગ્સ હોવાથી આ ફિટિંગ્સ લગાવવાના મુદ્દે વિવિધ મત મતાંતર ઉભા થયા હતા। બ્યુરો રિપોર્ટ, હિન્ટિંગ ન્યૂઝ, સુરત।